Good morning, dear student. I am Gaurav Dangasya from Modulus classes. JEE NEET ની અંદર આપણે ઓસ્સિલેશન એટલે કે દોલનનો ચેપ્ટર સ્ટાર્ટ કરેલ છે, જેના બે લેક્ચર આપણે ઓલરેડી થઈ ચૂકેલા છે. લેક્ચર નંબર 3 ની અંદર જોઈએ તો લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ ગયા હતા કે દોલકની કુલ ઊર્જાની વાત કરી ગયા હતા, દોલકની ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા. તો દોલક પાસે માત્ર બે પ્રકારની ગતિ ઊર્જા, જે પદાર્થ દોલન કરતો હોય એની અંદર ખાલી ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા હશે અને બંનેના સરવાળા સ્વરૂપે એની અંદર કુલ ઊર્જા રહેલી હોય છે, જેનો આલેખ કઈ આ રીતે હતો. લાસ્ટમાં આપણે આટલું કઈ સાબિત કરેલા હતા અને પ્લસ થોડુંક મહત્તમ ગતિ ઊર્જા, મહત્તમ સ્થિતિ ઊર્જા, સરેરાશ ગતિ ઊર્જા, સરેરાશ સ્થિતિ ઊર્જા આને લગતા સૂત્રો પણ મેળવ્યા હતા કે અને શું સંબંધ છે સરેરાશ ગતિ ઊર્જા ને મહત્તમ ગતિ ઊર્જા સાથે. હવે આપણે લાસ્ટમાં વાત કરી ગયા હતા કે આ જે બે પોઈન્ટ છે કે જ્યાં શું છે કે ભાઈ એકબીજાને આલેખ શું કરે, ગતિ ઊર્જાનો આલેખ અને આ સ્થિતિ ઊર્જાનો આલેખ. આ છે સ્થિતિ ઊર્જાનો આલેખ, ઉપરનો આ રીતે આપેલો છે ગતિ ઊર્જાનો આલેખ છે. તો એ આલેખમાં આપણે જોઈ શકીએ બે બિંદુઓ એવા આવે છે કે જ્યાં એકબીજાને આલેખ છેદે છે. છેદવાનો મતલબ શું થયો કે તેના યામ સરખા હોય, ઉપરના આલેખ કે નીચેના આલેખ માટે. યામ સરખા હોવાનો મતલબ અહીંયા યામાક્ષો તો લીધા નથી, તો આલેખ શું દર્શાવે ભાઈ, એકને સ્થિતિ ઊર્જા દર્શાવે, બીજો આલેખ ગતિ ઊર્જા દર્શાવે. બંને જો એક જ જગ્યા પર છેદતા હોય મતલબ કે એ બિંદુએ ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા કેવી હોય, સરખી છે. ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા સમાન છે. જો સમાન હોય તો એ બિંદુનું સ્થાન અને સમય કે ભાઈ કયા સમયે ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા સમાન થશે અથવા તો કયા સ્થાને ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા સમાન થશે, એની વાત કરીએ. એની વાત કરતા પહેલા જો વિદ્યાર્થીઓ લાઈવ હોય તો ફટાફટ કોમેન્ટ ની અંદર y ટાઈપ કરીને સેન્ડ કરે, જેનાથી મને ખ્યાલ આવે. ઓકે, તો જે બિંદુએ ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા સમાન છે એ બિંદુના આપણે યામ એટલે કે એનું સ્થાન અને સમય મેળવીએ. તો ધારો કે એવા બે બિંદુઓ અહીંયા મળે છે P અને P' પર આપણને ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા સરખી છે. તો એ બિંદુએ શું છે ભાઈ, ગતિ ઊર્જા સ્થિતિ ઊર્જા આવું લખી શકો. ગતિ ઊર્જા સ્થિતિ ઊર્જા. તો ગતિ ઊર્જાનું સૂત્ર શું હતું, 1/2 ka² cos² ઓમેગા t કે ભાઈ પ્રારંભિક કળા શૂન્ય છે, બરાબર. સ્થિતિ ઊર્જાનું સૂત્ર હતું 1/2 ka² sin² ઓમેગા t, બરાબર. બંને સરખી છે ભાઈ, ગતિ ઊર્જા સ્થિતિ ઊર્જા એવું લખી શકીએ. 1/2 કે a² કેન્સલ. શું બચે આપણી પાસે, cos² ઓમેગા t sin² ઓમેગા t. મતલબ કે આને આ બાજુ લઈ જઈએ એટલે કે ભાઈ sin² ડિવાઇડ બાય cos² યાની કે tan² ઓમેગા t is equal to 1 હોય તો ભાઈ વર્ગમૂળ લઈએ. આપણને ખ્યાલ છે ભાઈ બે કિંમત આવે, એક પ્લસ અને એક માઈનસ. પ્લસ એટલે કે આ બિંદુ દર્શાવે, માઈનસ એટલે કે આ બિંદુ દર્શાવશે. એવું કેમ? કારણ કે આલેખને આપણે બે ભાગ પાડી દીધા છે. આ બાજુના યામ કેવા લીધા, પ્લસ, આ બાજુના યામ માઈનસ લીધા છે. તો ભાઈ આની પણ બે કિંમત આવશે, +1 અને -1. તો પહેલા હું શું લઈશ, tan ઓમેગા t = 1. આ 1 ક્યારે હોય, બધાને ખ્યાલ છે, જ્યારે ઓમેગા t = π/4 હોય. ઓકે, ઓમેગા t = π/4 હોય તો ઓમેગા ની કિંમત રાખીએ, જે 2π / t થાય, π/4. ઓકે, તો π કેન્સલ. તો t એટલે કે ભાઈ t આવશે કેપિટલ T ડિવાઇડ બાય 8. કેપિટલ T એટલે કે આવર્તકાળ છે. તો આવર્તકાળનો 8મો ભાગ જ્યારે થાય આટલા સમયે, આ સમયે આપણને શું મળશે, ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા કેવી રહેશે, એક સમાન રહેશે. એ જ રીતે ભાઈ આનો બીજો કિસ્સો,
tan omega t is equal to -1. tan omega t is equal to -1. તો ભાઈ -1 ક્યારે થાય? ઓલ એસટીસી અનુસાર સેકન્ડ ચરણની અંદર આવશે. ભાઈ બીજા ચરણની આપણે વાત કરીએ તો omega t is equal to 3π/4 કેમ? છેદ કરતા અંશેક ઓછો. ભાઈ π/4 છે, છેદ કરતા અંશેક એક જ ઓછો, એટલે કે 4 - 1 એટલે કે 3. આ થશે 2π / t is equal to 3π/4. તો t is equal to આપણને મળશે 3t / t. t is equal to t/8 ને t is equal to 3t/8. તો આ આપણને ક્યારે મળશે? p ડેશ બિંદુ જે છે એ p બિંદુ t is equal to t/8 પર મળશે અને p ડેશ છે t is equal to 3t/8 પર. તો બંને માટે યામ મેળવવો પડશે કે ભાઈ કયા અંતર એટલે કે x મેળવવો પડશે. સોરી, યામ નહીં પરંતુ અંતર x. તો x at p is equal to a cos વિધેય તો sin જે કહી લખો એમાં આપણને કઈ પ્રોબ્લેમ નથી. cos આ થશે 2π/t. મારે કયા સમયે જોઈએ છે? કયા સમયે પદાર્થનું સ્થાન જોઈએ છે? તો t/8 સમયે. આ t કેન્સલ, આ 2/4 यानी કે a cos π/4 એટલે કે x at p is equal to a divided by √2. x at p is equal to a divided by √2 એટલે કે આ સ્થાન ક્યાં હશે? a divided by √2 પર. એ જ રીતે હું p ડેશ મેળવી શકું is equal to a cos omega ની જગ્યા પર ડાયરેક્ટ કિંમત રાખી દઈશ 2t/t and t is equal to 3t/8. તો a cos 3π/4. તો 3π/4 यानी કે બીજું ચરણ. બીજા ચરણની અંદર cos ઋણ હોય અને કિંમત તો ભાઈ π/4 એટલે यानी કે a divided by √2 માઈનસ આવશે યાર. તો આપણને સ્થાન અને એના માટેનો સમય મળી ગયો કે અહીંયા શું હશે? ગતિ ઊર્જા પણ કેવી હોવાની અને સ્થિતિ ઊર્જા સમાન હશે -a/√2 यानी કે બે બિંદુઓ મળે છે જે આપણે આ રીતે સાબિત કરી શકીએ. ખ્યાલ આવી ગયો હશે. એનાથી આપણે આગળ વધીએ. હવે જે આપણે જોઈ ગયા હતા કે ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા. તો ગતિ ઊર્જા, સ્થિતિ ઊર્જા, કુલ ઊર્જાને લગતા ક્વેશ્ચન કેવા પૂછાય આજે આપણે માત્ર આને લગતા ક્વેશ્ચન સોલ્વ કરવાના છે. સ્ટાર્ટ કરીએ. એક 0.1 કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ ઉપર સ્પ્રિંગ સાથે લટકાવેલ છે. એ પદાર્થ ઉપર F is equal to -10x ન્યૂટન આટલું બળ લાગે છે. આટલું બળ લાગે છે. હવે કીધું કે જ્યારે મધ્યમાન સ્થાને હોય પદાર્થ, જ્યારે મધ્યમાન સ્થાને હોય ત્યારે ઝડપ અથવા તો વેગ બરાબર 6 મીટર પર સેકન્ડ છે. મધ્યમાન સ્થાને હોય ત્યારે પદાર્થની ઝડપ 6 મીટર પર સેકન્ડ. એ પદાર્થ ઉપર બળ લાગે છે -10x જેટલું. ભાઈ માઈનસ છે, x ની વિરુદ્ધ દિશામાં બળ લાગે એટલે શું કહીશું? ભાઈ કે ભાઈ આપેલો પદાર્થ સિમ્પલ હાર્મોનિક મોશન એટલે કે સરળ આવર્ત ગતિ કરી રહ્યો છે. m is equal to 0.1 કિલોગ્રામ v આપેલો છે અને મારે જોઈએ છે કે ભાઈ પદાર્થનો કંપ વિસ્તાર કેટલો હશે. ખ્યાલ આવી ગયો? ચાલો કંપ વિસ્તાર જોઈશે. હવે એના માટે કંઈક વિચારવું પડશે. હું શું વિચારીશ કે ભાઈ આ મધ્યમાન સ્થાન આપેલું છે તો મધ્યમાન સ્થાન અને વેગને કઈ સંબંધ? તો આપણે એ થિયરીમાં જઈને વિચારીએ. તો હા, મધ્યમાન સ્થાન પાસે વેગ શું હોય? વિચારો જલ્દી વિચારીએ. તો યસ, સ્ટ્રાઇક થઈ ગયો મગજમાં કે ભાઈ મધ્યમાન સ્થાને વેગ મહત્તમ હોય. ઓકે, ચાલો ભાઈ v મેક્સિમમ હોય
અને v મેક્સિમમ ઇઝ ઇક્વલ ટુ શું હતો કે ભાઈ વેગનું સૂત્ર યાદ કરીએ તો v ઇઝ ઇક્વલ ટુ ઓમેગા ઇન્ટુ a પછી જે વિધેય હોય cos અથવા તો sin જે કંઈ પણ વિધેય લીધેલું હોય ઓકે ચાલો ભાઈ cos અથવા sin ની મહત્તમ કિંમત કેટલી હોય 1 એ 1 થઈ ગયું એટલે બચ્યું શું આપણી પાસે ઓમેગા ઇન્ટુ a એટલે કે મેક્સિમમ કિંમત કેટલી હોય વેગની ઓમેગા ઇન્ટુ a ઇઝ ઇક્વલ ટુ 6 મીટર પર સેકન્ડ કે તો આપેલું છે ચાલો ભાઈ મને અહીંયાથી કંપ વિસ્તાર તો જ મળશે જો મને ઓમેગા ની કિંમત ખબર હોય હવે પાછું મારે ઓમેગા માટે કંઈક વિચારવું પડશે તો ભાઈ આ બંને ઉપરથી તમે ઓમેગા માટે વિચારી શકાય કારણ કે આપણી પાસે ડેટા જે આપેલો છે એમાં આ બે જ છે f અને m તો આ બંનેને કોઈ સંબંધ ખરા વિચારીએ ભાઈ ઓમેગા અને m ને કોઈ સંબંધ જલ્દી મગજમાં વિચારો કંઈક તો વિચાર હોવો જોઈએ અથવા કંઈક સંબંધ હશે તો જ આપણને ક્વેશ્ચન આપેલો હોય હા ઓકે સ્ટ્રાઇક થઈ ગયો કે ભાઈ ઓમેગા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ k ડિવાઇડ બાય m થાય બરાબર છે આપણે આવું સાબિત કરી ચૂકેલા છીએ ઓમેગા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ k બાય m થાય એમ આપેલું છે આપણને 0.1 તો હવે પાછો સવાલ આવ્યો k ક્યાંથી લાવવો આપણે ઓકે તો એને આપણે શું કરીએ જો બળ પરથી લાવીએ બળ છે એને હું સરખાવી શકું f k x સાથે સરખાવું તો ભાઈ k કોના બરાબર થઈ ગયો 10 બરાબર એટલે આ બંનેની સરખામણી પરથી મને k મળી ગયો 10 ન્યૂટન પર મીટર k મળી ગયો m તો આપણને આપેલો જ છે આપણું સોલ્યુશન આવી ગયું ઓમેગા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ આ કેટલું આપેલું છે ભાઈ 10 ડિવાઇડ બાય 0.1 એટલે કે બાય એટલે કે 100 થશે તો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 10 રેડિયન પર સેકન્ડ ઓમેગા મળી ગયો એ જોઈએ છે તો a ઇઝ ઇક્વલ ટુ 6 ડિવાઇડ બાય ઓમેગા યાની કે 10 યાની કે 0.6 મીટર ઓકે આ રીતે આપણે ક્વેશ્ચન સોલ્વ કરી શકીએ અગત્યનું શું હતું કે ભાઈ મધ્યમાન સ્થાન આપે એટલે v હંમેશા મહત્તમ હોય v મહત્તમ હોય એટલે એની સાથે સાથે બીજી વસ્તુ તરત આવે વેગ મહત્તમ હોય એટલે બીજું શું આવે ગતિ ઊર્જા પણ મહત્તમ હોય એટલે કે મધ્યમાન સ્થાને વેગ તથા તો ગતિ ઊર્જા બંને શું હોય મહત્તમ ચાલો ભાઈ વિદ્યાર્થીઓ આમાં કઈ ડાઉટ છે નહીતર આપણે આગળના ક્વેશ્ચન તરફ જઈએ ફટાફટ બોલો હું સાફ કરી નાખીશ બોર્ડ ઓકે આઈ હોપ કે ક્લિયરિટી માં કોઈ પ્રોબ્લેમ નહીં હોય ચાલો ભાઈ આપણે તો આગળ વધીએ હવે આપણે આગળ વધીએ હવે બીજો ક્વેશ્ચન જોઈએ બીજા ક્વેશ્ચનમાં આ રીતે કંઈ આપેલું છે સ્પ્રિંગનો એક છેડો દીવાલ સાથે બાંધેલો છે અને સ્પ્રિંગના બીજા છેડે કેપિટલ M દળ ધરાવતો એક બ્લોક છે હવે અહીંયાથી એક બુલેટ છે બુલેટ એટલે તમે જે ચલાવો છો એ બુલેટ નહીં ગોળી ઓકે એ શું કરે છે ભાઈ v જેટલા વેગથી આ તરફ ગતિ કરી અને આની સાથે અથડાય છે બરાબર બ્લોક આપેલો છે ગોળી છે આવશે અથડાશે એટલે શું થાય છે કે ભાઈ ગોળી ક્વેશ્ચનમાં એવું આપેલું જે ગોળી છે બ્લોકમાં અંદર ઘૂસી જાય છે અંદર ઘૂસી જાય એટલે કે હવે એક તંત્ર થઈ ગયું અને એક તંત્ર થઈ અને અહીંયા શું કરેલું સ્પ્રિંગ સાથે લટકાવેલું છે એટલે આ રીતે શું કરે છે દોલન કરવા લાગે છે બરાબર આ જે સ્પ્રિંગ ની સ્થિતિ હશે એ કઈ હશે કોઈ ભાઈ આ સ્થિતિ આપેલી એટલે કે x 0 મતલબ કે એની મધ્યમાન સ્થિતિ આપેલી છે તો એ મધ્યમાન સ્થિતિ ભાઈ અત્યારે આ રીતે છે બ્લોકમાં શું આવી જાય છે ગોળી આવશે એટલે જેવો ઝટકો લાગે એટલે તરત જ આ દોલન કરવાનું સ્ટાર્ટ કરશે ચાલો ભાઈ દોલન સ્ટાર્ટ કરી દીધા હા કરી દીધા છે હવે દોલન કરશે તો એના માટે કંપ વિસ્તાર મારે મેળવવાનો છે કે ભાઈ કંપ વિસ્તાર a બરાબર શું આવર્તકાલ t બરાબર શું સ્પ્રિંગ નો બળાંક આપેલો છે કે
તો આવર્તકાળ તો એકદમ સહેલું કેમ જો ભાઈ m દળનો બ્લોક હોય સ્પ્રિંગ સાથે લટકાવેલો હોય તો એના આવર્તકાળનું સૂત્ર શું હતું t = 2 pi √ m / k આ હતું હવે m ની જગ્યા પર આ ગોળી અંદર આવી જશે અંદર ઘૂસી જાય છે એટલે એનું દળ પણ અંદર એડ થશે એટલે અંદર ઘૂસી ગયા પછી શું થશે બ્લોક ની અંદર m + m દળ થઈ ગયું છે તો સ્પ્રિંગ સાથે જ ને કે તો આવર્તકાળ શું થશે એ તો આપણને ઈઝીલી મળી જાય કુલ દળ લઈશું m + સ્મોલ m / k આવર્તકાળ ઈઝીલી મળી ગયો હવે વાત છે આપણે કંપ વિસ્તારની તો કંપ વિસ્તાર માટે હું શું વિચારીશ કે ભાઈ x = 0 છે આ છે ચાલો ભાઈ x = 0 હવે આ શું કરશે ગોળી તો v વેગથી આવીને અથડાય છે હા ચાલો v વેગથી આવીને અથડાય છે હવે જેવું અથડાય એટલે જે પદાર્થ છે એ મધ્યમાન સ્થાને છે મધ્યમાન સ્થાનેથી એ શું કરશે મહત્તમ કે જેવું અથડાય એટલે કંઈક વેગ મળશે આપેલા પદાર્થને આ ગોળી આવી અને પદાર્થ સાથે અથડાય એટલે આપેલો જે પદાર્થ છે એને કંઈક વેગ મળશે એ જેટલા વેગથી ગતિની શરૂઆત કરે એ વેગ એના માટે મહત્તમ વેગ કહેવાય કેમ કારણ કે મધ્યમાન સ્થાન જો આની પહેલાના દાખલામાં જોઈ ગયા આપણે મધ્યમાન સ્થાન હોય તો વેગ કેવો હોવાનો મહત્તમ હોવાનો ચાલો ભાઈ એટલે કે અહીંયાથી મધ્યમાન સ્થાને જો ભાઈ આ વિચારવું પડે કે મધ્યમાન સ્થાને ગતિની શરૂઆત કરી એટલે એને જેટલો પણ વેગ મળે એ શું થઈ ગયો vmax થઈ ગયો એટલે એને જો હું ધારો કે વેગ જે મળે છે એને હું કહીશ v' બરાબર v વેગથી આવે છે અથડાય છે એટલે આખું તંત્ર બની ગયું આખું તંત્ર જે છે v' વેગથી ગતિ કરે તો જે મધ્યમાન સ્થાનેથી જે વેગથી ગતિની શરૂઆત કરે એને મેં v' કીધું અને એ જેનો મહત્તમ વેગ હશે ઓકે ચાલો ભાઈ તો ગતિ ઊર્જા જે છે એ મહત્તમ આ બિંદુએ છે તો ભાઈ મહત્તમ ગતિ ઊર્જાને આવર્તકાળને કોઈ સંબંધ આવર્તકાળ નહીં પરંતુ કંપ વિસ્તારને કોઈ સંબંધ તો એના માટે થઈને પછી થિયરીમાં જવું પડે થિયરીની અંદર આપણે k = 1/2 k² sin² ઓમેગા t તો cos² ઓમેગા t વાળું ટર્મ લીધું હતું ઓકે ચાલો ભાઈ cos² ઓમેગા t જ્યારે 1 થઈ જાય એટલે મહત્તમ ગતિ ઊર્જા 1/2 k² એટલે કે k મેક્સિમમ બરાબર હું આવું લખી શકું 1/2 k * a² ચાલો અહીંયાથી a મને મળશે k તો છે હવે મારે k મેક્સિમમ એટલે કે ગતિ ઊર્જા મેળવવી પડશે તો ભાઈ k ગતિ મેક્સિમમ = આવું પણ લખી શકું ગતિ ઊર્જાનો આપણે સર્વત્ર ધોરણ 5 ની અંદરથી આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ છીએ 1/2 m * v maximum યાની કે ભાઈ મેં જેવી ગોળી અંદર આવશે એટલે જે વેગથી ગતિની શરૂઆત કરે એને મેં v' કીધો છે એ જેના માટે મહત્તમ કારણ કે મધ્યમાન સ્થાને છે તેને હું v' સ્ક્વેર કહીશ એટલે હવે મારી પાસે ક્વેશ્ચન કયો રહ્યો મારે v' મેળવવાનું છે શું જોઈએ છે આપણે હવે v' જોઈએ છે તો v' માટે થઈને મારે કંઈક વિચારવું પડશે જો વિદેશ નથી v' હા એટલે કે સર વિદેશમાં તો આપણે હવે જવા જેવું છે નહીં કોરોનાની સ્થિતિ છે તો બરાબર છે આપણે વિદેશની વાત નથી સ્વદેશ હા જો ગઈકાલે જ આપણે માનનીય વડાપ્રધાનજી આપણને વાત કરી હતી સ્વદેશી બનો બરાબર ને તો પછી આ વિદેશીને મારે રિમૂવ કરવું પડશે તો આ જે વિદેશી છે એ વિદેશીને મારે રિમૂવ કરવા માટે થઈને હું શું કરીશ અહીંયા કંઈક જો તો તમને આકૃતિ જેવું લાગે છે ગોળી આવી રહી છે આવી ગઈ ચાલો કે બ્લોકમાં અથડાઈ ગઈ હવે આખી ઘટનામાં કોઈ જગ્યાએ બળનો કઈ ઉલ્લેખ છે નથી બળનો ઉલ્લેખ નથી એટલે કે બળ કેવું થાય શૂન્ય અને જો બળ શૂન્ય હોય તો પૃથ્વીના સર્જન માટે જે મૂળભૂત નિયમો છે એમાંનો એક નિયમ વેગમાનનું સંરક્ષણ હશે પદાર્થ જે છે રેખીય ગતિ કરે છે તો રેખીય ગતિ થાય એટલે રેખીય વેગમાનનું સંરક્ષણ તો p initial = p final આવું લખી શકો ચાલો ભાઈ લખાય ને શું કરવાના લખાય પ્રારંભની અંદર જોઈએ કે ભાઈ m દળની ગોળી જે છે એ v વેગથી આવે છે એનો વેગમાન vmv આ પોતે છે એ કેવો છે ભાઈ એકદમ આળસુ સ્થિર સ્થિતિમાં છે તો 0 હવે ગોળી શું થાય બીજી સ્થિતિમાં ફાઇનલ બંને અંદર છે અને પછી દોલનો સ્ટાર્ટ છે બરાબર એટલે કે હવે દળ કેટલું થઈ ગયું m + n v' વેગથી કારણ કે બંને એવું તો નથી અંદર ગોળી અલગ વેગથી જાય અને પદાર્થ અલગ વેગથી જાય એવું તો છે નહીં એક વખત ઘૂસી જાય એટલે બંને તંત્ર બની ગયા અને એક સરખા વેગથી ગતિ કરશે
એટલે કે v ડેશ મળી ગયો મને આપણું કામ શરૂ થઈ ગયું હવે v ડેશ = mv / m + સ્મોલ m ઓકે ચાલો ભાઈ આપણે v ડેશ ને શું કરીએ રિમૂવ કરી દઈએ ચાલો ભાઈ રિમૂવ કરી દઈએ તો આપણને શું મળશે 1/2 k² = 1/2 સ્મોલ m v ડેશ સોરી અહીંયા એક ભૂલ થઈ ગઈ આપણી ગતિ ઊર્જા કોની લઈએ છે બ્લોકની લઈએ ને તો પછી અહીંયા આપણે દળ જે છે અહીંયા એક ભૂલ થઈ ગઈ દળ આપણે કુલ લેવું પડશે ને m + n અને સ્મોલ m લઈએ તો માત્ર ગોળી એક ગતિ કરતી હોય બ્લોક ના ગતિ કરે એવું તો છે નથી બંને સાથે ગતિ કરે એટલે કુલ દળ લેવું પડશે તો m + સ્મોલ m into v ડેશ એ આપણે રિમૂવ કરીએ તો ભાઈ mv / m + કેપિટલ M નો સ્ક્વેર અહીંયા એક કેન્સલ થઈ જશે e 1/2 ગયા ઓકે તો a square = ભાઈ m square v square divided by m + small m into k જોઈએ છે મારે a is equal to mv divided by under root of m plus small m into k તો આપણને આ રીતે a મળી ગયો ઓકે કોઈ ડાઉટ જો ડાઉટ હોય તો તમે કહી શકો કમેન્ટ ની અંદર હું આન્સર આપીશ તમારો ચાલો ભાઈ તો ડાઉટ નથી આપણે એનાથી હવે આગળ વધીએ ત્રીજા નંબરનો ક્વેશ્ચન થોડો એવો આના જેવો જ છે ક્વેશ્ચન ની અંદર જે અહીંયા t ને k ને એવું બધું આપેલું હતું એની જગ્યા પર અહીંયા આપણને કિંમત આપેલી છે કિંમત આ રીતે કંઈક છે એક k બળચળાંક ધરાવતી સ્પ્રિંગ ની સાથે એક m દળનો મોટો બ્લોક છે અહીંયા એના ઉપર 10 ન્યૂટન નું બળ લગાવવામાં આવે છે ઓકે બળ લગાવી એટલે મોમેન્ટરી બળ છે મોમેન્ટરી નો મતલબ શું થયો એક ક્ષણિક કોઈ એક ક્ષણ માટે શું કરવામાં આવે આમ ઝટકો આપવામાં આવે છે કે ભાઈ આ રીતે બ્લોક છે તો બ્લોકને શું કરવામાં આવે આમ ખાલી ઝટકો આપી એટલે બ્લોક શું કરશે સ્પ્રિંગના કારણે દોલન સ્ટાર્ટ કરશે બસ એ જે ઝટકો આપવામાં આવે છે એ ઝટકો કેટલા ન્યૂટનનો છે 10 ન્યૂટનનો કારણ કે પછી આપણે કન્ટિન્યુઅસ જો બળ આપ્યા કરશું તો પછી કઈ દોલન શરૂ થવાના નથી એટલે મોમેન્ટ એક ઝટકો આપી અને આપણે શું કરી દઈએ છીએ કે ભાઈ સ્પ્રિંગને સ્થિર હતી બરાબર ને આ સ્પ્રિંગ કેવી છે ભાઈ સ્થિર છે એટલે કે આળસુ છે એને આપણે કાર્યાન્વિત કરવી છે એટલે કામમાં લેવું છે એટલે શું કરીએ આપણે કોઈ પણ આળસુ હોય એને આપણે કામમાં લેવા માટે થઈને એક ઝટકો આપવો પડે બાકી આળસુ ત્યારે કામમાં આવે નહીં તો બસ આ એનો એક ઝટકો છે જે 10 ન્યૂટનનો આપણે આપીએ છીએ બ્લોકનું દળ આપેલું છે ભાઈ 1 કિલોગ્રામ સ્પ્રિંગ અચળાંક k = 100 ન્યૂટન પર મીટર આવું કંઈક આપેલું છે અને જેવો ઝટકો આપીએ એટલે તરત જ કે ભાઈ આ x = 0 છે ઝટકો આપતા એનો જે વેગ છે વેગ બરાબર 2 મીટર પર સેકન્ડ આપેલું છે હું શું કરીશ બ્લોક છે ઝટકો આપો એટલે તરત જ 2 મીટર પર સેકન્ડની ઝડપથી ગતિની શરૂઆત કરે છે આ મધ્યમાન સ્થાનેથી ગતિની શરૂઆત થઈ ગઈ એટલે આ જે વેગ છે એને હું કેવો વેગ કહીશ મહત્તમ વેગ ઓકે તો મને પૂછું કે ભાઈ મહત્તમ સ્થાનાંતર ઓકે ક્વેશ્ચન આપણને એવો પૂછેલો છે કે પદાર્થ જ્યારે એના મહત્તમ સંકોચનની સ્થિતિમાં હોય સ્પ્રિંગ જ્યારે મહત્તમ સંકોચનની સ્થિતિમાં હોય એ સમયે એની સ્થિતિ ઊર્જા શું હશે પહેલો ક્વેશ્ચન આવો છે સોરી આ બીજો ક્વેશ્ચન છે પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ આવર્તકાળ બરાબર શું અરે સોરી આવર્તકાળ નહીં પરંતુ કંપ વિસ્તાર એટલે કે શું બરાબર એ કંપ વિસ્તાર એટલે કે શું કેટલો હશે કંપ વિસ્તાર એ જોઈએ છે અને સ્થિતિ ઊર્જા કેટલી છે એ જોઈએ છે મારે સ્થિતિ ઊર્જા ક્યારે મહત્તમ સંકોચનની સ્થિતિમાં સ્પ્રિંગ જ્યારે મહત્તમ સંકોચાયેલી હશે એ સ્થિતિની અંદર સ્થિતિ ઊર્જા કેટલી અને આ જે પદાર્થ છે એનો કંપ વિસ્તાર કેટલો તો હમણાં જ આપણે અહીંયા જ કરી ગયા ને જો
એ જ વસ્તુ અહીંયા પણ એપ્લાય કરી શકું. શા માટે કે ભાઈ x બરાબર 0 થી 2 મીટર પર સેકન્ડ એટલે કે મહત્તમ ગતિ ઊર્જા સાથે શું કરશે પદાર્થ ગતિની શરૂઆત કરે છે. તો હું આવું લખી શકું કે maximum is equal to 1/2 k into a square is equal to 1/2 m into v square. મારે a જોઈએ છે તો a square is equal to 1/2 cancel m v square divided by k square છે તો એને હું સ્ક્વેર રૂટ માં લખીશ. બધી કિંમત રાખી દઈએ ભાઈ. આ 10 સોરી આ 1 આ પેલો 2 સ્ક્વેર divided by 100. ચાલો ભાઈ 4 divided by 100 વર્ગમૂળ લઈએ તો 4/10 સોરી 2/10 a is equal to શું આવશે 0.2 મીટર. મહત્તમ સંકોચનની સ્થિતિમાં મારે સ્થિતિ ઊર્જા જોઈએ છે એટલે u is equal to 1/2 k into x0 square. x0 એટલે કે કેટલું મહત્તમ સંકોચન થઈ શકે. તો એના માટે થઈને મારે શું કરવું પડશે કે ભાઈ x કે ક્યાં સુધી એ કમ્પ્રેસ થઈ શકે, સ્પ્રિંગ કેટલી કમ્પ્રેસ થઈ શકે એ મારે મેળવવું છે. હવે ફટાફટ એના માટે મારે કંઈક વિચારવું પડશે કે ભાઈ સ્પ્રિંગ કેટલી સંકોચન થાય છે મને કેમ ખબર પડશે. તો ભાઈ બળ અચળાંક પરથી બળ અચળાંકનો મતલબ શું કે 100 ન્યૂટન પર મીટર. એટલે કે મારે સ્પ્રિંગને જો 1 મીટર જેટલી કમ્પ્રેસ કરવી હોય તો એના માટે જરૂરી બળ કેટલું 100 ન્યૂટન. બળ અચળાંકનો મતલબ આ છે કે ભાઈ એકમ લંબાઈ દીઠ સંકોચન માટે જરૂરી બળને બળ અચળાંક કહેવાય. સંકોચન અથવા તો વિસ્તરણ બંને માટે સરખું છે. એટલે કે એકમ લંબાઈ દીઠ સ્પ્રિંગની એકમ લંબાઈ દીઠ ફેરફાર કરવા માટે જરૂરી બળ જેને આપણે કહીશું બળ અચળાંક. તો અહીંયાથી મને એ તો ખ્યાલ આવી ગયો કે ભાઈ મારે 1 મીટર જેટલું સંકોચન કરવું હોય તો 100 ન્યૂટનનું બળ લગાવવું પડે છે. પરંતુ અહીંયા બળ કેટલું લગાવું છું 10 ન્યૂટનનું. તો એના માટે સંકોચન કેટલું થશે તો ભાઈ હું અહીંયા સાઈડ પર ગણતરી કરી શકું ભાઈ x0 is equal to f divided by k તો 10 divided by 100 यानी कि 0.1 मीटर. एक किंमत અહીંયા રાખી દઈએ 1/2 100 into 0.1 square 10 to -1 square 10 to -2 ના +2 છે -2 છે એટલે કેન્સલ. u is equal to શું આવશે 1/2 यानी कि 0.5 જૂલ. ઓકે ચાલો ભાઈ ડિયર સ્ટુડન્ટ એમાં કોઈ ડાઉટ છે ત્યાર પછી આપણે બોર્ડ સાફ કરી દઈશું. ઓકે ચાલો તો આપણે બોર્ડ સાફ જ કરી દઈએ. नेक्स्ट ट्यूसडे यानी कि આવતા મંગળવારે તમારે આ ટોપિકની JEE ની એક્ઝામ રહેશે. નેક્સ્ટ ટ્યુસડે यानी कि આવતા મંગળવારે તમારે આ ટોપિકની એક્ઝામ એટલે કે દોલનો ચેપ્ટરની JEE ની એક્ઝામ JEE અને NEET ની એક્ઝામ રહેશે. આવતા મંગળવારે ખાસ આ ચેપ્ટર જે ચાલી રહ્યું છે એની એક્ઝામ રહેશે. એની MCQ શીટ તમને WhatsApp પર મળી જશે. 3 4 જોઈ ગયા ને પાઠ મળ્યો ને સોરી 1 2 3 4 કદાચ જે કઈ હોય. ચાલો હવે આપણે મિનિમમ ગતિ ઊર્જા મહત્તમ ગતિ ઊર્જા મિનિમમ સ્થિતિ ઊર્જા મહત્તમ સ્થિતિ ઊર્જા એના માટેનો એક ક્વેશ્ચન આપણે જોઈએ. એની અંદર જનરલી મિનિમમ ગતિ ઊર્જા જે છે ન્યૂનતમ ગતિ ઊર્જા એ ઓલવેઝ શૂન્ય હોવાની. કેમ જ્યારે વેગ શૂન્ય થાય ત્યારે શૂન્ય થશે. પરંતુ સ્પ્રિંગની જે સ્થિતિ ઊર્જા જે છે એ સ્પ્રિંગની સ્થિતિ ઉપર આધાર રાખે છે. માનો કે કોઈ સ્પ્રિંગ છે એને મહત્તમ સંકોચન સુધી અથવા મહત્તમ વિસ્તરણ સુધી ખેંચાવાની જગ્યા પર વચ્ચે કોઈ જગ્યા પર આપણે પ્લેટ રાખી દઈએ બરાબર છે. તો સ્પ્રિંગ શું કરશે મહત્તમ વિસ્તરણની જગ્યા પર એક જગ્યા પર આવી અથડાય અને પછી ઉપર જશે એટલે આ રીતે દોલન સ્ટાર્ટ કરશે બરાબર છે. એ રીતે કદાચ ઉપરથી આપણે લટકાવી દે પ્લેટ રાખી દઈએ સ્પ્રિંગ ખાલી
સ્પ્રિંગ જેટલી નીકળી શકે એટલો હોલ રાખીને બરાબર તો શું થશે કે ભાઈ મહત્તમ સંકોચન થવા દેશે નહીં એટલે કે સ્પ્રિંગની સ્થિતિ ઊર્જા કોઈ રીતે આપણને શું મળશે એક મિનિમમ વેલ્યુ મળશે સ્પ્રિંગની સ્થિતિ ઊર્જા એ શૂન્ય મળશે નહીં એને લગતો આપણે એક ક્વેશ્ચન જોઈએ ક્વેશ્ચન ની જોઈએ એટલે આ વધારે ક્લિયર થશે ધારો કે આપણને આપેલું કે ભાઈ કુલ ઊર્જા 160 જૂલ છે કુલ ઊર્જા 160 જૂલ બળ અચળાંક K = 100 ન્યૂટન પર મીટર સોરી 100 નથી 2 × 10⁶ ન્યૂટન પર મીટર ઓકે કુલ ઊર્જા આપેલી છે કુલ ઊર્જા 160 જૂલ બળ અચળાંક સ્પ્રિંગ બળ અચળાંક આપેલો છે 2 × 10⁶ કંપ વિસ્તાર આપેલો છે આપણને A = 0.01 મીટર તો મારે મહત્તમ ગતિ ઊર્જા મહત્તમ સ્થિતિ ઊર્જા ન્યૂનતમ ગતિ ઊર્જા અને ન્યૂનતમ સ્થિતિ ઊર્જા જોઈએ છે તો પહેલા હું મહત્તમ ગતિ ઊર્જા લઈ કે મેક્સિમમ સૂત્ર શું હતું 1/2 k × a² = 1/2 × k यानी कि 2 × 10⁶ यानी कि અહીંયા 10⁻² નો સ્ક્વેર આ 2 કેન્સલ તો 10⁶ × 10⁻⁴ मतलब કે મને મહત્તમ ગતિ ઊર્જા કેટલી મળે છે 100 જૂલ આપણે તમને વાત કરી હમણાં સ્પ્રિંગ ને આપણે કોઈ એવી સ્થિતિથી શરૂઆત કરીશું કે જેના કારણે એની પાસે ઓલરેડી સ્થિતિ ઊર્જા કંઈક રહેશે સ્થિતિ ઊર્જા કંઈક રહે એટલે એ પૂરેપૂરી ક્યારે કન્વર્ટ થશે નહીં ગતિ ઊર્જામાં ધારો કે અહીંયા જો 100 છે કુલ ઊર્જા 60 છે મતલબ કે હું આવું લખી શકું કે મેક્સિમમ હોય ત્યારે u મિનિમમ હશે અને is equal to e એ તો ઓલવેઝ is રહેવાનું કે મેક્સિમમ કેટલો 100 તો u મિનિમમ यानी કે સ્થિતિ ઊર્જા ન્યૂનતમ કેટલી જોઈએ છે મારે તો u મિનિમમ is equal to 60 જૂલ મિનિમમ સ્થિતિ ઊર્જા મને મળી ગઈ 60 જૂલ ચાલો ભાઈ મેક્સિમમ ગતિ ઊર્જા 100 જૂલ છે મેક્સિમમ સ્થિતિ ઊર્જા કેટલી હશે હવે એના માટે k મિનિમમ પ્લસ u maximum is equal to 160 k minimum એટલે કે જ્યારે બ્લોક જે આપેલો હોય એ સ્થિર સ્થિતિમાં હોય મહત્તમ સ્થાનાંતરે પહોંચી જાય મહત્તમ જ્યાં સુધી ત્યાં શું થશે સ્થિર થઈ અને પછી બદલાશે બરાબર છે કે ભાઈ આપણે આ રીતે રાખીએ સ્પ્રિંગ બ્લોક જે છે બ્લોક નીચે આવશે અહીં અથડાય છે મહત્તમ સુધી નથી જતો પણ કોઈ જગ્યા પર અથડાય જેવો અથડાય એટલે શું થાય ક્ષણિક કે સ્થિર થાય એટલે કે ગતિ ઊર્જા શૂન્ય થઈ ગઈ પરંતુ એની સ્થિતિ ઊર્જા તો કંઈક હોવાની કારણ કે સ્પ્રિંગ ની અંદર ખેંચાણ જોવા મળે છે ઓકે તો જે ટાઈમે એ શું થાય છે મોમેન્ટરી સ્ટોપ થાય ક્ષણિક માટે સ્થિર થશે ત્યાં ગતિ ઊર્જા મિનિમમ કારણ કે વેગ શૂન્ય થઈ ગયો પ્લસ u maximum is equal to 160 मतलब કે સ્થિતિ ઊર્જા શું છે અહીંયા 160 જૂલ આવશે તો જ્યારે આ મહત્તમ હશે એ સમયે પણ સ્થિતિ ઊર્જા તો કંઈક હશે ભલે 60 જૂલ છે કે 100 હશે ત્યારે આ કેટલી હશે સ્થિતિ ઊર્જા 60 જૂલ જ્યારે મોડેલ શરૂઆત આટલો થાય જ્યારે આ મહત્તમ હશે ત્યારે ગતિ ઊર્જા કેવી હોવાની શૂન્ય मतलब કે હું આના માટે એક એવો નિયમ કરી શકું લખી શકું કે ભાઈ જ્યારે u0 यानी कि u minimum is equal to 0 હોય मतलब કે આ 0 હોય તો આ 160 થઈ ગયું તો શું થાય કે ભાઈ k maximum is equal to u maximum ओके परंतु u not यानी कि u minimum does not equal to 0 જ્યારે 0 નથી એ સમયે u maximum is greater than k maximum હશે ઓકે હજુ એક આપણે બીજું ઉદાહરણ લઈએ
આ રીતે કંઈક આલેખ આપેલો છે, સ્થિતિ ઊર્જાનો આલેખ છે. જો આ રીતે આલેખ હોય એટલે સ્થિતિ ઊર્જાનો હોવાનો આલેખ. ઓકે, અહીંયા ઊર્જા વિરુદ્ધ અંતર જે છે એ mm માં છે, એટલે કે x જે આપેલું છે mm માં છે, ઊર્જા જે આપેલી છે જૂલમાં છે. અહીંયા ઊર્જા છે 0.01, અહીંયા ઊર્જા છે 0.04. ઓકે, હવે આપણને અહીંયા પૂછ્યું કે ભાઈ કે ને આ અંતર જે છે એ આપણને 20 આપેલું છે, 20 mm. તો મારે કે જોઈએ છે જે સ્પ્રિંગ માટે આવો આલેખ મળતો હોય સ્થિતિ ઊર્જાનો, એના માટે બળ અચળાંક k ની કિંમત શું, આ મારે જોઈએ છે. તો આની અંદર ભાઈ u શું લખાય, 1/2k * x². ઓકે, x² એટલે કે ભાઈ અંતર 0 થી 20 થાય છે ત્યાં સુધીમાં સ્થિતિ ઊર્જા કેટલી થઈ, 0.01 તો ઓલરેડી પહેલા હતી. એટલે કે સ્પ્રિંગ જે છે એ પોતાની મીન સ્થાનની જગ્યા પર બીજા કોઈ સ્થાનથી, એટલે કે એના મધ્યમાન સ્થાનની જગ્યા પર બીજા કોઈ સ્થાનથી શરૂઆત કરશે. એટલે એની પાસે ઓલરેડી પહેલેથી જ આટલી ઊર્જા છે અને હવે સ્થાનાંતર કરીને 0.04 પર પહોંચે છે. તો હકીકતમાં એને પ્રાપ્ત કરેલી ઊર્જા કેટલી, તો હકીકતમાં એને પ્રાપ્ત કરેલી ઊર્જા બરાબર 0.04 પર પહોંચે છે અને ઓલરેડી અંદર હતી 0.01, એટલે કે કેટલી પ્રાપ્ત કરી, 0.03 જૂલ. ઓકે, હવે તમને એવું થશે આનો મતલબ શું, ધારો કે સ્પ્રિંગ ક્યાં હતી, કે મધ્યમાન સ્થાને, એટલે કે 0 થી શરૂઆત નથી કરતી, પરંતુ ક્યાંથી શરૂઆત કરે, કોઈ બીજા બિંદુઓથી, કે ભાઈ x બરાબર 2 મીટર થી કે 1 મીટર થી બીજી કોઈ જગ્યાએથી આપણને શું કરે છે, ભાઈ ગતિની શરૂઆત કરે છે. તો એવા સમયે સ્થિતિ ઊર્જા આપણી કેટલી જોઈએ, કે ભાઈ x બરાબર 0 થી 20 પહોંચે છે ત્યાં સુધીમાં એક્ચ્યુઅલમાં સ્થિતિ ઊર્જા કેટલી પ્રાપ્ત થાય, તો એક્ચ્યુઅલમાં સ્થિતિ ઊર્જા કેટલી પ્રાપ્ત થાય છે, ભાઈ આટલી. બરાબર, કે ભાઈ તમારી પાસે ખિસ્સામાં 10 રૂપિયા છે અને તમે પ્રોફિટ કરી અને ભાઈ તમારી પાસે હવે ખિસ્સામાં 100 રૂપિયા છે, તો હકીકતમાં તમારો નફો છે, નફો એ કેટલો થયો કહેવાય, 90 રૂપિયા થયો ને. 10 રૂપિયા તમારી પાસે ઓલરેડી હતા જ. બસ એ જ રીતે કે ભાઈ મારી પાસે ઓલરેડી આટલો હતો, તો સ્થિતિ ઊર્જા હકીકતમાં કેટલી થઈ, 0.03, અને એના માટે x કેટલો છે, 20 mm. તો હવે હું k ની કિંમત મેળવી શકું. બરાબર, અહીંયા બસ આ જ અગત્યનું હતું કે ભાઈ સ્થિતિ ઊર્જા જે છે એ મિનિમમ કિંમત છે. 0.03 is equal to 1/2 into k જોઈએ છે આ mm માં છે. ખાસ વિદ્યાર્થીઓ આલેખના બાજુમાં જે કૌંસમાં એકમ આપેલા હોય એ ભૂલતા નહીં, એ ખાસ ચેક કરવાનું, તો તમને ખ્યાલ આવશે. મારે k જોઈએ છે, ચાલો ભાઈ, તો k મેળવવા માટે 0.03 is equal to 1/2 into k. ઓકે, 10 - -3 છે, 20 માંથી 0 કેન્સલ કરીએ એટલે 10 - -2 બચે, તો 2 નો સ્ક્વેર યાની કે 4, 10 - નો સ્ક્વેર યાની કે 10 - 4, 2 નો સ્ક્વેર યાની કે. ઓકે, ચાલો ભાઈ, આ 2 કેન્સલ. કે જોઈએ છે અમારે k is equal to 3/100 into 10⁴ divide by 2 આવું લખાશે. ઓકે, 2 છે છેદમાં આવશે, 3/100 10⁴, યાની કે આ કેન્સલ કરો તો આ શું થશે, યાની કે 300 divide by 2 એટલે કે 150 ન્યૂટન પર મીટર. એની કિંમત મને મળી ગઈ. ઓકે, તો આ રીતે આપણે સ્થિતિ ઊર્જાને પણ આ રીતે આપણે ફેરફાર કરી શકીએ. હજુ એક ક્વેશ્ચન જોઈએ, પરંતુ એના માટે મારે પહેલા બળ સાફ કરવું પડશે. તો બળ સાફ કરતા પહેલા ભાઈ જો ડાઉટ હોય તો તમે કહી શકો, ના હોય તો પછી હું બળ સાફ કરી દઈશ. ડાઉટ છે કોઈને? અને વિદ્યાર્થીઓ ખાસ સૂચના કે ભાઈ 10 વાગે આપણે લેક્ચર સ્ટાર્ટ થઈ જાય, તો 10 વાગે ઓનલાઈન આવી જવાનું રહેશે. બરાબર ને? કારણ કે 10 વાગે આવો તો તમને ખ્યાલ હશે કે ભાઈ આપણો આગળનો ટોપિક હતો એની સાથે કેવી રીતે સંલગ્ન હતો, પછી આગળ જઈએ તો મજા આવે. ઓકે, તો ભાઈ લેક્ચર જે છે આપણા જીવન સાથે સંકળાયેલ વસ્તુ છે. તો સંકળાયેલ વસ્તુ જે હોય એના માટે જીવનમાં શું કરીએ આપણે, ભાઈ એક થી શરૂઆત કરીએ કે નહીં? ક્યારે એવું બન્યું કે ભાઈ એડમિશન લેતા સીધા 12મા ધોરણમાં આવી ગયા?
બરાબર ને? પહેલા સિનિયર કેજી, જુનિયર કેજી, અત્યારે તો હાલમાં તો હવે નર્સરી, પછી સિનિયર કેજી, જુનિયર કેજી ને આવું બધું આવે છે. ઓકે, આગળ વધીએ આપણે. F is equal to સ્થિતિ ઊર્જાને લગતા દાખલા આપણે પહેલા જોઈએ. u of x કે ભાઈ x અક્ષ પર દોલન કરતા પદાર્થ માટેની સ્થિતિ ઊર્જા જે છે એ x ના આધારે કેવી રીતે બદલાય છે એ આપેલું છે. કેવી રીતે બદલાય છે? 4 into 1 minus cos 2x. Okay, 4 into 1 minus cos 2x. Okay, u at x is equal to 4 into 1 minus cos 2x પ્રમાણે આ સ્થિતિ ઊર્જા આપેલી છે. કોના માટે? કે જે પદાર્થ આપેલો છે એ x અક્ષ ઉપર દોલન કરે છે તો એની સ્થિતિ ઊર્જામાં થતો ફેરફાર x ના વિધેય સ્વરૂપે આપણને આપેલો છે. ઓકે, ચાલો ભાઈ આ મને અહીંયા x મળી ગયો. મારે મેળવવાનો છે કે ભાઈ આપેલા પદાર્થ જે દોલન કરે છે એના માટેનો આવર્તકાળ કેટલો. ઓકે, t મારે જોઈએ છે. ક્યારે? જ્યારે પદાર્થનું સૂક્ષ્મ સ્થાનાંતર એટલે કે સૂક્ષ્મ દોલન માટે. ધોરણ 11 ની અંદર આપણે આજે પ્રેક્ટિકલ કરી ગયા છીએ. એની અંદર ખ્યાલ છે કે ભાઈ જ્યારે એક દોરી વડે બોબ લટકાવીએ છીએ અને સ્થાનાંતર કરાવીએ તો આપણે સૂક્ષ્મ સ્થાનાંતર કરાવીએ તેની ગણતરી કરીએ છીએ. ક્યારે એવું થતું નથી કે ભાઈ આટલા ઊંચે સુધી લઈ ગયા અને આપણે સ્થાનાંતર કરાવીએ. પ્રેક્ટિકલ ની અંદર પણ આપણને શું કહેવામાં આવે કે ભાઈ સૂક્ષ્મ સ્થાનાંતર કરાવો તો તમે આવર્તકાળ ને g ની ગણતરીઓથી એકદમ નજીક પહોંચીશું. બરાબર? તો સૂક્ષ્મ દોલન માટે આપણને u at x is equal to 4 into 1 minus cos 2x આપેલું છે. ભાઈ u છે આપણી સ્થિતિ ઊર્જા છે. મારે આવર્તકાળ જોઈએ છે. ચાલો ભાઈ આવર્તકાળ જોઈએ છે એટલે મારે શું જોઈશે? ભાઈ t is equal to 2 pi divided by omega. એટલે મારે ઓમેગા જોઈશે. ચાલો ભાઈ ઓમેગા મને કેવી રીતે મળશે? તો ભાઈ ઓમેગા is equal to જો ભાઈ a is equal to minus omega square into x આવું થાય. એટલે કે એ કે ભાઈ આના ઉપરથી હું કોઈક રીતે બળ પર પહોંચું અને બળ પરથી હું પ્રવેગ પર પહોંચું તો પ્રવેગની આગળ ભાઈ પ્રવેગ એ રીતે જશે કે ભાઈ -x પ્રમાણે હોય તો આગળ જેટલું પણ લખેલું હોય બધું કોના બરાબર થઈ જાય? ઓમેગા સ્ક્વેર બરાબર. જ્યારે પણ સિમ્પલ હાર્મોનિક વર્તન સરળ આવર્ત ગતિ આવતી હોય આપણે બળ મેળવવાનું, બળ પરથી પ્રવેગ મેળવો. પ્રવેગ જ્યારે x ના માઈનસ ને જ્યારે સમપ્રમાણમાં હોય ને તો એની આગળ જેટલી પણ વસ્તુ રામ કહાની જેટલી હોય, મહાભારત જેટલું હોય એ દરેક કોના બરાબર થશે? ઓમેગા સ્ક્વેર બરાબર થશે. તો એના ઉપરથી ઓમેગા ની કિંમત મૂકી આવર્તકાળ મળી ગયો. ચાલો ભાઈ હવે મારો સવાલ આવ્યો પ્રવેગ માટે. પ્રવેગ માટે થઈને મારે શું જોઈશે? બળ જોઈશે. બળ માટે થઈને u અને f વચ્ચે કઈ સંબંધ ખરા? બરાબર છે, u અને f વચ્ચે કોઈ સંબંધ મને ખ્યાલ હોવો જોઈએ. ચાલો ભાઈ હું વિચારું છું, ભાઈ તમે પણ વિચારો f અને u ની વચ્ચે શું સંબંધ? વિચારો ભાઈ, આઈડિયા આવશે. હા, ચેપ્ટર નંબર 6 ની અંદર કાર્ય ઊર્જા પ્રમેયમાં સ્થિતિ ઊર્જાની જે આ વાત હતી એને ત્યાંની એક સંબંધ છે. શું સંબંધ છે? f is equal to minus du by dx. ઓકે, minus du by dx આ સંબંધ છે. ચાલો ભાઈ તો હું વિકલન હવે કરી શકું d by dx of 4 અંદર મલ્ટીપ્લાય થાય તો 4 minus 4 cos 2x. ઓકે, ચાલો ભાઈ x ની સાપેક્ષે વિકલન કરે માઈનસ as it is. ચાલો ભાઈ 4 નું વિકલન 0 માઈનસ 4 નું as it is cos નું વિકલન પાછું માઈનસ sin 2x. ફરીથી જો sin sin ની અંદર જઈએ પાછું 2x. x છે અને x ની સાપેક્ષે કરીએ છીએ ભાઈ. વિધેય છે, વિધેય આવે એટલે ભાઈ જેટલું હોય એટલું વિકલન થઈ જાય. ભાઈ જો sin ને છોડીને બાકીનાનું વિકલન થાય તો પાછું 2x છે એનું વિકલન શું થાય? 2. ઓકે, તો આ માઈનસ માઈનસ પ્લસ પણ પાછો આ એક માઈનસ બચે એટલે કે -8 sin 2x. ઓકે, આપણે એનું દળ ધારો કે m લઈએ જેની કિંમત આપેલી છે 4 કિલોગ્રામ.
ઓકે તો હું લખી શકું ભાઈ m * a = -8 sin 2x is equal to -8/4 into sin 2x, यानी कि a is equal to -2 sin 2x. હવે અટવા ગયા કારણ કે x જે છે sin ની અંદર આવી ગયું, x જે છે એ sin ની અંદર આવી ગયું. તો હવે હું શું કરીશ, આવર્તકાળ મારે જોઈએ છે, ઓમેગા ના આવે ત્યાં સુધી આપણને ઊંઘ આવશે નહીં ભાઈ, મારે ગમે તે થાય આવર્તકાળ જોઈએ છે. હવે હું કંઈક વિચારી શકું કે ભાઈ મારે આ સાઈન ને દૂર કરવું છે, તો આ સાઈન ને હું દૂર કેવી રીતે કરીશ? ધોરણ 12 ની અંદર આપણે અગણિત વખત, અસંખ્ય વખત આપણે આ સાબિત કરેલું છે. સાઈન ને દૂર કરવાની એકદમ સહેલી રીત ક્યાંથી? સૂક્ષ્મ દોલન હોય યાની કે x is very much less than 0, sorry x is tends to 0. okay, x tends to 0 એને કહીએ સૂક્ષ્મ દોલન. x tends to 0 હોય યાની કે સૂક્ષ્મ છે, 2x પણ સૂક્ષ્મ થાય, અને સૂક્ષ્મ માટે આપણે લખી શકીએ ભાઈ sin 2x near equal to 2x. ચાલો ભાઈ હવે આપણો સમસ્યાનું સમાધાન આવી ગયું. a is equal to -4 into x. ચાલો ભાઈ આમ થઈ ગયો ભાઈ સમીકરણ. તો ઓમેગા સ્ક્વેર બરાબર હું શું લખીશ? ઓમેગા સ્ક્વેર બરાબર 4, ઓમેગા બરાબર 2. એ કિંમત અહીંયા રાખી દઉં તો t is equal to 2π divided by 2 यानी कि 5 સેકન્ડ. આવર્તકાળ મને અહીંયા મળી ગયો t is equal to 5 સેકન્ડ. ભાઈ ચાલો હવે ઊંઘ આપણને સારી એવી આવશે, આજે કઈ પ્રોબ્લેમ નથી. ઊંઘ નહોતી આવતી એનું સમાધાન મળી ગયું. સૂક્ષ્મ દોલન પર જોયું ભાઈ, બારીકાઈથી ક્વેશ્ચનને જોવામાં આવે તો દરેક પ્રશ્નનું સોલ્યુશન ક્વેશ્ચનની અંદર જ હોય છે. બસ આપણું ધ્યાન જવું જોઈએ. કહેવાય છે ને કે ભાઈ ગીતાની અંદર બધા પ્રશ્નોનું સોલ્યુશન છે, એ જ રીતે ભૌતિક શાસ્ત્રના બધા ક્વેશ્ચનનું સોલ્યુશન આપેલા ક્વેશ્ચનની અંદર જ છે. બસ આપણું ધ્યાન જવું જોઈએ. એનાથી આગળ જઈએ. આઈઆઈટી ની અંદર પૂછાયેલ એક ક્વેશ્ચન છે. આઈઆઈટી લગભગ 1993 કે 95 ની આસપાસનો ક્વેશ્ચન છે. આપણે જોઈએ સેમ સ્થિતિ ઊર્જા વાળો છે, આવો બરાબર છે. અને અંદર ઓપ્શન 4 5 3 સોરી 4 5 ને 4 છે ઓપ્શન, સોરી. ઓકે, તો u and x is equal to આપેલા પદાર્થ આપેલો છે જેનો સ્થિતિ ઊર્જા જે છે કે into 1 minus e raised to minus x square અનુસાર બદલાય છે, where x is equal to minus infinite to plus infinite. यानी कि ગમે તે કિંમત લઈ શકો, પ્લસ 10 લાખ લઈ શકો, પ્લસ 20 લાખ લઈ શકો, માઈનસ 40 લાખ પણ લઈ શકો, માઈનસ 4 કરોડ પણ લઈ શકો. ગઈકાલે બજેટ નક્કી કર્યું 2000 અબજ કરોડ પણ લઈ શકો, સોરી 2000 અબજ પણ લઈ શકો. બરાબર, તમને ઈચ્છા પડે એ કિંમત લઈ શકો x ની. હવે આપેલા પદાર્થ માટે ચાર ઓપ્શન એવા કંઈક હતા કે પહેલો એવું છે કે ભાઈ પદાર્થ જે છે અસંતુલિત, સોરી અસ્થાયી સંતુલન દર્શાવે છે. બીજો ક્વેશ્ચન કંઈક હતું કે ભાઈ ઉગમ બિંદુથી દૂર તરફ બળ લાગશે એવું દર્શાવે છે. ત્રીજો ઓપ્શન કંઈ હતો કે ભાઈ કુલ ઊર્જા જે છે એ k/2 થશે, સોરી હા કુલ ઊર્જા k/2 થાય અને મહત્તમ ગતિ ઊર્જા k થાય. તો એ તો આપણને જોતા જ ખબર પડી જાય, કુલ ઊર્જા k/2 હોય તો મહત્તમ ક્યાંથી એની કરતા વધવાની ગતિ ઊર્જા. એ ઓપ્શન તો સીધો કેન્સલ થઈ જશે. ત્રીજો ઓપ્શન હતો કે ભાઈ આપેલો પદાર્થ x ના સૂક્ષ્મ સ્થાનાંતર માટે, એટલે કે ભાઈ સૂક્ષ્મ સ્થાનાંતર કરીએ તો એના માટે એ સિમ્પલ હાર્મોનિક મોશન એટલે કે સરળ આવર્ત ગતિ દર્શાવે છે કે નહીં. જવાબ એ જ છે, પણ કેવી રીતે એ આપણે જોઈએ. તો સૌપ્રથમ સિમ્પલ હાર્મોનિક મોશન માટે કંઈક આવું ફોર્મેટ લાવવું પડશે મારે, અથવા તો f ચલે છે -x, આવું કંઈક સાબિત કરવું પડશે. એ સાબિત કરું ચાલો. તો ભાઈ f અને u આની વચ્ચેનો સંબંધ શું એ મારે જોઈશે. ઓકે, એ બંને વચ્ચેનો સંબંધ જોઈએ છે. તો એ સંબંધ માટે થઈને હું શું કરીશ, ફરીથી f =-du/dx. ચાલો ભાઈ f -du/dx. ઓકે, તો -d/dx ઓફ કે જે બાર હતો એને નાત બારો કરેલો હતો, નાતમાં અંદર લઈ લઈએ વિકલન વખતે. તો ભાઈ k - k * e raised to -x square. જો ભાઈ બાયોલોજી વાળા થોડીક તકલીફ પડશે, પરંતુ થોડું ધ્યાન આપશે તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ચાલો ભાઈ માઈનસ છે,
માઈનસ લખી દીધું k નું વિકલન 0 માઈનસ k as it is e raised to x નું વિકલન થાય e raised to x એમાં કોઈ ફેરફાર નહીં ચાલો ભાઈ e raised to -x² કોની સાપેક્ષે કરીએ x ની સાપેક્ષે મતલબ કે -x નું ફરીથી મારે વિકલન કરવું પડશે તો એને હું લખીશ -2x ખ્યાલ આવ્યો -x² છે ઉપર જે હોય એનું આખાનું ફરીથી વિકલન થશે તો મતલબ શું થાય ઘાત હોય આગળ આવે એક ઘાત ઘટે 2x અને માઈનસ as it is જો ભાઈ આ માઈનસ પ્લસ અંદર વાળું માઈનસ રહી ગયું કારણ કે આપણે જો ભાઈ ગમે એમ થાય આવું તો લાવવું જ પડે એટલે માઈનસ તો હોવું જ જોઈએ ચાલો ભાઈ તો આપણને બળ શું મળે છે -k x ડિવાઇડ બાય e raised to x² ભાઈ માઈનસ છે એટલે છેદમાં લખી શકું ઓકે નો પ્રોબ્લેમ હવે આપણને શું કીધું ભાઈ x ટેન્ડ્સ ટુ માટે 0 લઈ જવાનું છે કે સૂક્ષ્મ સ્થાનાંતર માટે સિમ્પલ હાર્મોનિક મોશન સરળ આવૃત્તિ દર્શાવે છે કે નહીં સૂક્ષ્મ સ્થાનાંતર એટલે કે x ટેન્ડ્સ ટુ 0 x ટેન્ડ્સ ટુ 0 લખું યાની કે e raised to x² ટેન્ડ્સ ટુ શું થઈ જાય 1 કેમ કારણ કે કોઈની પણ 0 ઘાત 10 લાખ લખી અને ઉપર 0 ઘાત એટલે 1 2 કરોડ લખી અને ઉપર 0 ઘાત એટલે તો 1 એટલે જે કોઈ પણ હોય એની 0 ઘાત હોય તો આન્સર શું આવે 1 એવું આવે તો લખી શકો f ચલે છે -x ઓકે કારણ કે આ તો 1 થઈ ગયું તો શું બચે -2kx 2k ભાઈ કોન્સ્ટન્ટ એટલે શું થઈ ગયું f ચલે છે -x તો સૂક્ષ્મ સ્થાનાંતર માટે આપેલ પદાર્થ જે છે સિમ્પલ હાર્મોનિક મોશન યાની કે સરળ આવર્ત ગતિ દર્શાવે છે ભાઈ આ આપણું સાબિત થઈ ગયું પછી એક મેં વચ્ચે ઓપ્શન કીધો બીજો ઓપ્શનમાં મેં એવું કીધું હતું કે જે બળ છે એ ઉગમ બિંદુની વિરુદ્ધ દિશામાં લાગે છે તો એના માટે તેને મારે શું વિચારવું પડે બળ વિશે હું વિચારીશું બરાબર છે બળનું સૂત્ર મને આ મળી ગયું ઓકે હું આ લાઈન બનાવું કે ભાઈ આ મધ્યમાન સ્થાન x 0 આ બાજુ જઈએ એટલે x 0 થાય ચાલો ભાઈ x 0 ભાઈ આની કિંમત શું થાય ધન જ રહેવાની x 0 માટે e raised to x² 0 થાય ચાલો ભાઈ આ ધન x 0 એટલે આ બી ધન આ તો આખી કિંમત કેવી થઈ ગઈ આખી ધન છે ને આગળ માઈનસ લગાવી દઈએ એટલે કે f less than 0 એટલે કે અહીંયા હોય બળ કઈ બાજુ લાગશે વિરુદ્ધ દિશામાં કારણ કે f ઋણ મળે છે હવે હું વાત કરું x less than 0 માટે e raised to x² ભલે એ શું થશે છેદ તો અંશમાં ચલી જશે બરાબર એ માઈનસ હોય સોરી અંશમાં નહીં જાય ભાઈ x² છે એટલે ભાઈ સ્ક્વેર મૂકો એટલે શું થાય કિંમત તો ધન જ રહેવાની આ ધન x ઋણ થયું આ ઋણ થાય એટલે આ ઋણ એટલે કે f greater than 0 મતલબ આ બિંદુ ગમે તે બિંદુ એ હોય f greater than 0 મતલબ કે આ દિશામાં લાગશે મતલબ શું થયું કે તમે x greater than 0 તરફ જતા હોય ત્યારે બળ આ બાજુ એટલે કે આપણું જે આ સંતુલિત બિંદુ છે એ તરફ આ બાજુ જતા હોય ત્યારે બળ પેલી બાજુ સંતુલિત બિંદુ તરફ સંતુલિત બિંદુને આપણે શું કહીએ ઉગમ બિંદુ એટલે કે પદાર્થ ઉપર લાગતું બળ ઉગમ બિંદુ તરફ લાગશે ઓકે તો સિમ્પલ હાર્મોનિક મોશનમાં પદાર્થ પર લાગતું બળ કોના તરફ લાગે છે ઉગમ બિંદુ તરફ ઓકે આ ક્વેશ્ચન લગભગ આઈઆઈટી જેઈઈ ની અંદર પૂછાયેલો છે 1993 કા 95 ની અંદર પછીથી આનાથી વધારે ટફ થતા ગયા ક્વેશ્ચન કે કારણ કે 95 ની અંદર ઈસવીસન 1995 ની અંદર એક પૃથ્વી ઉપર એક એમ કહી શકીએ કે સ્ટાર સ્વરૂપ એક વ્યક્તિ સાયન્સ ની અંદર આગળ વધવાનો હતો એવું બધાને અનુમાન આવી જ ગયું હતું એટલે કે 1995 ની અંદર એક મહાન વ્યક્તિનો જન્મ થયો હતો જે આ બોર્ડ ઉપર લખાયેલું છે જેનું નામ એટલા માટે રહીને એનાથી જેમ આગળ જતા ગયા એમ ક્વેશ્ચન થોડા ટફ થતા ગયા ક્ષેત્ર એકદમ સિમ્પલ આવી રીતના જ હોય છે બસ આપણે શું કરવાનું છે વિચારવાનું છે થોડું ઘણું ચાલો ભાઈ હવે કોઈને ડાઉટ છે આની અંદર ઓકે આઈ હોપ કે ડાઉટ નથી તમને હું એવું માનું છું ચાલો ભાઈ આમ પણ આપણો લેક્ચર હવે પૂરો થવાના આરે છે તો ભાઈ 2 મિનિટ તમે મને સાંભળી લો આટલો સહન કર્યો છે તો હજુ 2 મિનિટ વધારે સહન કરો વધારે સમય નહીં લઈશ તમારો ફરીથી એક વખત તમને યાદ કરાવું કે તમારું જે વિઝન છે એ JEE વાળાનું JEE
અને નીટ વાળાનું શું છે, નીટની અંદર સારો એવું સ્કોર કરીને આગળ વધવાનું છે. નીટના અને જેડબલઈ ની એક્ઝામ ડેટ આવી ગઈ છે એટલે હવે એવું માનતા નહીં કે એક્ઝામ નહીં લેવામાં આવે. ચાલો ભાઈ, જો જેડબલઈ ની અંદર આગળ નીકળવું હોય તો ફરજિયાત તમે એકલા નથી, આખા ઇન્ડિયામાંથી દરેક લોકો આના માટે માર્ચ મહિનાના એન્ડિંગ થી જેડબલઈ એક્ઝામ કમ્પ્લીટ થઈ એટલે તરત જ એ લોકો શું કરવા લાગી ગયા હતા, તૈયારી કરવા લાગ્યા હતા. એને કોમ્પિટિશનમાં આપણે ટક્કર આપવા માટે 95% જોઈશે અને જેડબલ નીટની અંદર 500 પ્લસ જો એમબીબીએસ નો ટાર્ગેટ હોય તો તમારું જે સપનું છે એક વખત ખાસ કે ભાઈ હવે તમારે માત્ર 2 મહિના મહેનત કરવાની છે. 2 જ મહિના એવી મહેનત કરો કહેવાય છે ને કે ભાઈ આપ जिसको चाहते हो तो पूरी कायनात के કેવો ડાયલોગ છે શાહરુખ ખાન નો, હું અત્યારે કહેતો નથી ડાયલોગ, ઓકે બરાબર ને. તે તમને એવું લાગશે સર તો છે ને ફિઝિક્સ માંથી એક્ટર બની ગયા, એમ તો મારું સપનું એક્ટર બનવાનું જ હતું પણ નસીબ ને આ ફિઝિક્સ ની અંદર આવી ગયું. ઓકે, તો 500 પ્લસ આપણે જોઈએ એ રીતે, અને 2 મહિના એવી મહેનત કરવાની કે પોતાનું સપનું જે છે એ ત્યાં સુધી પહોંચવા જોઈએ, બરાબર છે. કારણ કે પછી શું થશે ખબર, અત્યારે તમને નહીં સમજાય પરંતુ આજથી 10 વર્ષ પછી જ્યારે કે 11 વર્ષ પછી 10 વર્ષ પછી કે 7 વર્ષ પછી જ્યારે તમે એકદમ શાંતિથી આ રીતે લોકડાઉન જો ફરીથી આવ્યું હોય, ભગવાનને પ્રાર્થના કે એવું ના થાય, પરંતુ જો આવું કઈ સ્થિતિ આવી હશે ને ત્યારે તમે બેસીને વિચારતા હશો કે ભાઈ મેં 2020 ની અંદર જેડબલઈ નીટમાં વ્યવસ્થિત તૈયારી કરી હોત તો મારું જીવન કંઈક અલગ હોત, બરાબર છે. તો એ જે પસ્તાવો છે જીવનની અંદર, પસ્તાવો બહુ ખરાબ વસ્તુ છે. હા થાય, ના થાય એવું નથી, પરંતુ પછતાવો ના થાય એના માટે થઈને માત્ર તમારા 2 મહિના અમને જોઈએ છે. 2 મહિના પૂરી મહેનત કરો, 8 કલાક નહીં 10 કલાક કરો. ભાઈ જો અત્યારે તમારે ઘરે જ બેસીને કરવાનું છે, નથી સ્કૂલે જવાનું, નહીં ટ્યુશનમાં જવાનું, કોઈ જગ્યા પર નથી. દિવસના 2 મેક્સિમમ લેક્ચર હોય એને લગતા એમસીક્યુ સોલ્વ કરો તો દિવસની અંદર તમારી પાસે ખૂબ સમય છે. દરેક સબ્જેક્ટના તમે 100 એમસીક્યુ સોલ્વ કરી શકો દિવસની અંદર, કોઈ પ્રોબ્લેમ નથી. તો ખાસ વસ્તુ કે ભાઈ આપણું જે સપનું છે એને મરવા દેતા નહીં. જો આ સપનું મરી ગયું તો 10 વર્ષ પછી અથવા તો 7 વર્ષ પછી 5 વર્ષ પછી પણ તમે પછતાતા હશો કે ભાઈ આ 2 મહિના મેં મહેનત કરી હોત તો મને કઈ પ્રોબ્લેમ આવે જ નહીં. તમે જે જોઈ રહ્યા છો એ દરેકની કેપેસિટી છે, અહીંયા પહોંચવું તમારા માટે રમત છે ભાઈ, બસ ખાલી મહેનતની જરૂર છે, બરાબર છે. તો હું એવું માનીશ કે તમે મહેનત કરશો. એક વખત તમારે મને કહેવાનું છે કે તમે લોકો મહેનત કરશો કે નહીં, બોલો મહેનત કરશો કે નહીં? હા નામાં જવાબ આપવાનો છે ભાઈ. જો બધાએ હા નામાં જવાબ આપવાનો રહેશે. જે જવાબ નહીં આપે ત્યાં બોલવાનું, ભલે તમે જોતા હોય લાઈવ, ભલે જોતા હોય છતાં તમારે બોલવાનું છે ભાઈ. તમારા પેરેન્ટ્સને જે વિચારવું હોય વિચારે. જો જવાબ નહીં આપો તો તમારા સાસુ અને સમ છે ભાઈ, જેને પોતાની સાસુ વાલી ના હોય એ કઈ નહીં બોલે. ચાલો બોલો, જેડબલઈ નીટમાં પૂરી તૈયારી કરશો. સંભળાયું નહીં મને? ફરીથી બોલો, જેડબલઈ નીટની અંદર કમ્પ્લીટ તૈયારી થશે. જે નહીં બોલાવે એને સાસુમાં નહીં કહી ગઈ. ઓકે, ચાલો તો આપણે કાલે મળીશું. અને આનાથી આગળ હવે જે ક્વેશ્ચન આપણે સોલ્વ કરવાના છે આવર્તકાળને લગતો છે. કે ઘણીવાર આ રીતે સિસ્ટમ આપેલી હોય કે આમાં ને પુલી આપેલી હોય અને બ્લોક આપેલો હોય તો એના આવર્તકાળનું સૂત્ર શું, અથવા આ રીતે આપેલી હોય પુલી છે, અહીંયા દોરડું છે, પછી બાજુ કંઈક અહીંયાથી બાંધેલું હોય બીજી પુલી અને બ્લોક આપેલો હોય તો આવર્તકાળનું સૂત્ર છે કે પદાર્થને સૂક્ષ્મ સ્થાનાંતર આપીએ તો પદાર્થ કેવી રીતે દોલન કરશે અને આવર્તકાળનું સૂત્ર શું. આ જનરલી ક્વેશ્ચન પૂછાતા હોય આવા આવર્તકાળના, તો એ આપણે કાલે જોઈશું કેવી રીતે આવે છે, કઈ રીતે આવશે. ઓકે, તો ચાલો ભાઈ, થેન્ક યુ સો મચ. તમે લોકો સાંભળ્યા બદલ ખૂબ ખૂબ આભાર.